गुड मॉर्निंग, जय श्री कृष्ण टू एवरीबडी। अपनो आ इंडो अमेरिकन सीनियर सिटीजन नो सिल्वर जुबली ईयर नो आज नो 52मो कार्यक्रम अने अमुक दिवसों जे आपणे दिवसना बे प्रोग्राम करीए छे ए गणीए तो आजनो कार्यक्रम 80 अने 81मो कार्यक्रम थशे। आपणा सिल्वर जुबली ईयर ना ग्रांड बेनिफेक्टर बैंक ऑफ बरोडा અને તેના યુએસ ઓપરેશન્સના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર શ્રી બી ઇલાંગો તેમજ લાયઝન વર્ક માટે અશોકભાઈ શેઠનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ। તમે જાણો છો એ પ્રમાણે ગુરુવારે આપણે નોર્મલી બે પ્રોગ્રામ હોય છે। પહેલો પ્રોગ્રામ ઇન્ફોર્મેટિવ લેક્ચર હોય છે અને બીજો પ્રોગ્રામ એન્ટરટેનમેન્ટનો હોય છે। તો આજનો જે પહેલો પ્રોગ્રામ છે ઇન્ફોર્મેટિવ કાર્યક્રમ તે શ્રી જિગ્નેશ ભાઈ રાણા આપશે કે જેઓ અમદાવાદ ખાતેના ભારતીય વિદ્યા ભવનના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છે। આજનો વિષય છે મગજની મુસાફરી। હવે તમને જેટલો આ કાર્યક્રમ સનો હશે એ શું લેક્ચર આપશે એ જાણવાની ઇંતેજારી છે, એટલી જ ઇંતેજારી મને પણ છે અને મેં મગજની બહુ મુસાફરી કરી પણ કંઈ ખ્યાલ ના આવ્યો કે શું બોલવાના છે। તો હવે આપણે એની આશા રાખીએ કે એમનો લેક્ચર બરાબર હોય। હવે આ પ્રોગ્રામ અહીં યુએસ ખાતેના ભારતીય વિદ્યા ભવનના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી સુધીરભાઈ વૈષ્ણવ દ્વારા એરેન્જ કરવામાં આવ્યો છે। સેકન્ડ હાફનો જે એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ છે એ વડોદરાથી શ્રી પ્રિતેશભાઈ બારોટ રજૂ કરશે અને આ કાર્યક્રમ આપણા સભ્ય શ્રીમતી સુહાગબેન મહેતા દ્વારા એરેન્જ કરવામાં આવ્યો છે। હંમેશની માફક આપણે પહેલા પ્રાર્થનાથી શરૂઆત કરીશું અને પછી પ્રમુખશ્રીનું ઉદ્બોધન થશે। તો આજની પ્રાર્થના માટે હું વિનંતી કરું પંકજભાઈ અને દીપ્તિબેન દેવાશ્રયને કે આજની પ્રાર્થનાથી એ આપણા પ્રોગ્રામની શરૂઆત કરે। પંકજભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ। જય શ્રી કૃષ્ણ। હે પ્રભુ આનંદ દાતા, જ્ઞાન હમકો દીજીએ, શીઘ્ર સારે दुर्गुणों को हमसे दूर हमसे कीजिए। हे प्रभु आनंद दाता, लीजिए हमको शरण में, हम सदाचारी बने। लीजिए हमको शरण में, हम सदाचारी बने। शांति चाहत धर्म रक्षक, वीर व्रत धारी बने। हे प्रभु आनंद दाता, प्रेम से हम गुरुजनों की नित्य ही सेवा करे। प्रेम से हम गुरुजनों की नित्य ही सेवा करे। सत्य बोले झूठ त्यागे, मैल आपस में करे। हे प्रभु आनंद दाता, निंदा किसी की हम किसी से भूल कर भी ना करे। निंदा किसी की हम किसी से भूल कर भी ना करे। दिव्य जीवन हो हमारा, तेरा यश गाया करे। हे प्रभु आनंद दाता, हे प्रभु आनंद दाता, हे प्रभु आनंद दाता। जय श्री कृष्ण। हवे हुं आपणा प्रमुख श्री મુકુંદભાઈ મહેતાને રિક્વેસ્ટ કરીશ કે એમના પ્રવચનથી પ્રોગ્રામની શરૂઆત કરે। મુકુંદભાઈ, થેન્ક યુ નિરંજનભાઈ અને થેન્ક યુ વેરી મચ પંકજભાઈ અને દીપ્તિબેન ફોર અ વેરી પ્રીટી પ્રેયર। પંકજભાઈ અને દીપ્તિબેને આપણે સંસ્થાને $151 નું ડોનેશન કરેલું છે બીકોઝ ટુ સેલિબ્રેટ ધ અરાઇવલ ઓફ અ ગ્રાન્ડસન, સો ધે હેવ બીકમ દાદા એન્ડ દાદી, સો કોંગ્રેચ્યુલેશન્સ ટુ બોથ ઓફ ધેમ।
Also, we have today received 251 from Hirabhen Himmatlal Modi for becoming the co-sponsor for the Janmashtami program. So thank you very much for that one also. Good morning, friends, and welcome to Indo-American Senior Citizen Center of New York's Thursday meeting. I hope all of you are doing fine. Today we have an interesting program from Ahmedabad. The first program is from Mr. Jigar Rana, who is the executive director of Bhartiya Vidya Bhavan in Ahmedabad. And his name has been suggested by Mr. Sudhir Bhai Vaishnav, who is the executive director of Bhartiya Vidya Bhavan of USA. So thank you very much, Sudhir Bhai, for recommending the name. You had also recommended the names in the past also for the speakers, and I hope you will continue to do so. Basically, good morning. And thanks to Jigar Bhai that last minute he's joined. Jigar Bhai is well connected with the entertainment industry in Ahmedabad and Akha Gujarat. Connected, so hopefully he will bring more artists on board. Mukund Bhai, tamare vat thai chhe, mara khyal thi. And Bharatiya Vidya Bhavan USA atyare 40th anniversary hour se celebrate kari rahyu chhe. So with everybody's support, I think we will all prosper together. Thank you, thank you. Thank you very much, Sudhir Bhai. Second part of the program is a musical program from Baroda by Mr. Barot. And that has been arranged through our member, Suhagben Mehta. So we'll discuss more when the turn comes in the second session. Regarding this today's subject, it's a really interesting subject. And the subject is red to green zone via orange zone. And that is by Mr. Rana from Ahmedabad. Mr. Rana, Niranjan Bhai, can you highlight him now? Or? First of all, good evening, everyone. Welcome. Mr. Rana is from Ahmedabad and he's the executive director of Bhartiya Vidya Bhavan in Ahmedabad. And today we have an interesting subject. He has a very, very bright profile. In short, I will just read it out. He's a speaker, creative writer, management and soft skill trainer, consultant and event designer. He's the owner of Mrudang Management, which is a training and consultancy firm. He's an honorary director. We call executive director, but there he is designated as an honorary director at Bhartiya Vidya Bhavan Cultural Center in Ahmedabad, running performing arts center, academy, and also working for cultural exchanges across India and abroad. He's an official trainer of Government Gujarat for entrepreneurship, soft skill, management, process, tourism, and retail. He has launched own designs on subjects like mindset, conflict management, language, learn through films, learn through drama. He is associated with Gujarati film industry. As a writer, he has written 16 plays, 2 web series, and 1 feature film. So welcome, Jigar Bhai. Now the floor is... First of all, thank you very much. એટલો બધો લાંબો વાંચ્યો સર આપે હવે આઈ ફીલ ધેટ સમવેર આઈ ફીલ નર્વસ એકચ્યુઅલી બીકોઝ મારી સામે જેટલા પણ લોકો છે એ તમામ લોકો મારાથી ઘણા બધા સિનિયર્સ છે એટલે હું એમ તો કહી ના શકું કે મારી પાસે જેટલું અનુભવ છે એ હું શેર કરવા માંગીશ આઈ એમ સો little man in compared to each everyone who are listening this program who are attending this program but this is actually a privilege to me ke jema Sudhir Bhai Vaishnav javi ek hasti maru naam kya recommend kare ane aap emne accept pan karo so that's a privilege to me generally કોઈ પણ કાર્યક્રમની શરૂઆત થેન્ક યુ નોટ થી ન થતી હોય બટ આઈ મસ્ટ સે થેન્ક યુ ટુ ઈચ એન્ડ એવરીવન કે જે લોકો પણ અત્યારે મારી સામે છે આપે સમય કાઢ્યો છે આપે એક બહુ જ
सारा एक एवा फोरम नी रचना करी छे। हुं एवुं मानुं छुं के मारो अवाज तमारा बधा सुधी एकदम सारी रीते पहोंची शकतो हशे। कदाच जो न पहोंचतो होय तो यू केन रेज योर हेन्ड। आई केन सी सो मेनी पीपल हियर। आई केन स्क्रोल एंड आई केन वॉच एवरीवन हियर एंड आई एम वेरी हेप्पी के दरेके दरेक जणना चेहरा ऊपर एकदम सरस स्माइल छे। आई एम सो मच ग्लेड। अत्यारे कोरोना पछी लॉकडाउन पछी आ वर्चुअल मीटिंग्स मां दरेक बॉक्स मां स्माइल होवू बहु जरूरी छे। અને એ સ્માઇલ આઈ કેન સી ઓન ઈચ એન્ડ એવરી વન્સ ફેસ દેટ ઇટ ઇઝ ફ્રોમ વિધિન, સો વી ઓલ આર હેપી એન્ડ ધેટ્સ વાય આજનો જે ટોપિક છે એ હવે અઘરો થઈ જશે બીકોઝ યુ ઓલ આર ઓલરેડી ઇન ધ માઇન્ડસેટ, ઓલરેડી ઇન ધ ગ્રીન ઝોન, સો આઈ એપ્રિશિએટ ઈચ વન ઓફ યુ. આપે વાત કરી એ પ્રમાણે યસ મારું કામ છે આર્ટિસ્ટ સાથે કામ કરવાનું, એ અઘરું કામ છે. એઝ યુ નો ઘણા બધા આર્ટિસ્ટની ઘણી બધી રિક્વાયરમેન્ટ્સને ફૂલફિલ કરવી, આર્ટિસ્ટના બાયોડેટાસને સમજવા અને એ બાયોડેટાસને સમજી એમને લાયક ઓડિયન્સ શોધવી અને એ ઓડિયન્સને અનુરૂપ કાર્યક્રમનું ડિઝાઇન કરવું અઘરું કામ છે. પણ એનાથી વધારે અઘરું કામ એ છે કે આવા પ્રકારની ઓડિયન્સ મેળવવી. To get an audience who can understand art and culture, that is more difficult than to get an artist who can deliver. So understanding is the subject, is a bigger subject. And I'm glad that aaje mari samay adadak loko sambhadva mate potpotani jagyaye thi virtually a saras majana platform par bhega thaya chhe. આમ તો કોઈ ટ્રેનરને કે કોઈ સાહિત્ય કે કોઈ ઇવેન્ટ મેનેજરને જ્યારે પણ આવા પ્રકારનું કામ સોંપવામાં આવે ને એ શરૂઆત તો કવિતાઓથી કરી દે, એક બે સરસ મજાના શેર ફટકારે અને આપણે બધાને આમ મજા આવી જાય. પણ આજે હું કંઈક અલગ લાવવાનો કોશિશ કરી રહ્યો છું. મારો જે ટોપિક છે એના વિશે થોડીક બે વાત. સાહેબે વાત કરી કે આજનું લેક્ચર કેવા પ્રકારનું હશે, સારું જ હશે એવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. તો મારા માટે હવે કસોટી ચાલુ થઈ ગઈ છે કે મારું લેક્ચર સારા કરતા વધારે સારું હોય. બટ યસ, આઈ એમ રેડી ટુ ગીવ ધીસ એક્ઝામ વિથ ઓલ ઓફ યોર સપોર્ટ. આઈ લવ એક્ઝામ્સ, ડેફિનેટલી આપણે બધાને ગમતી હશે કસોટીઓ. હવે આ જે કસોટી શબ્દ છે ને ત્યાંથી મારા ટોપિકની શરૂઆત થાય છે. એક્ઝામ ત્યાંથી મારા ટોપિકની શરૂઆત થાય છે. આપને ખબર હશે કે ઇન્ડિયામાં લોકડાઉન વખતે ભારત સરકારે 3 ઝોન ડિફાઈન કરેલા. એમાં સૌથી પહેલો ઝોન હતો ગ્રીન ઝોન. ગ્રીન ઝોન એટલે બધું સલામત, સબ સહી હૈ, કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ ઇમરજન્સીઝ નથી, ત્યાં લોકો મુક્ત રીતે આવી જવી શકે છે, ત્યાં કોઈ પ્રકારની નેગેટિવિટી નથી, દેર ઇઝ નો પ્રોબ્લેમ. એને કહેવાય ગ્રીન ઝોન. બીજો ઝોન હતો જે હતો ઓરેન્જ ઝોન. ઓરેન્જ ઝોન હેઝ સમ પોટેન્શિયલ ઓફ પ્રોબ્લેમ, ત્યાં કંઈક પ્રોબ્લેમ છે, એટલો બધો સિરિયસ નથી પણ છે ખરો. ઓરેન્જ ઝોન માંથી ગ્રીન ઝોન અથવા તો રેડ ઝોન માં કન્વર્ટ થતા હતા એરિયા. અને ત્રીજું જે ઝોન હતું એ હતું રેડ ઝોન. રેડ ઝોન એટલે કન્ટેઇનમેન્ટ એરિયા, ક્વોરન્ટાઇન્ડ એરિયા, ત્યાં કોરોના સંક્રમિત લોકોની સંખ્યા વધારે હતી. એ સંખ્યામાં એ જે એરિયા હોય ત્યાં કોઈ આવી ન શકે, ત્યાં કોઈ જઈ ન શકે, ત્યાંથી બહાર ન નીકળી શકાય. ત્યાં નંબર ઓફ પેશન્ટ્સ ધ ઇન્ફેક્શિયસ વર મોર દેન એની અધર એરિયા. સો આ ત્રણ ઝોન
भारत सरकारे डिफाइन कर्या हता अने एना प्रमाणे कोरोना काल दरमियान तमाम प्रकारनुं मैनेजमेंट आरोग्य सेवाओ हेल्थ केर सिस्टम आइडेंटिफाइंग द पीपल ए आखी प्रोसेस एमने चालू करी हती। हवे आ त्रण झोन छे पण आ त्रण झोन साथे मुसाफरी केवी रीते करवी। सो जो तमने वांधो न होय तो मारी साथे कोई एक व्यक्ति जो इंटरेक्ट करशे तो वधारे मजा आवशे। बट यस एज अ लेक्चरर आई केन डिलीवर बट इफ यू केन मेक मोर इंटरेक्टिव इट वुड बी अ ग्रेट आइडिया। एम आई करेक्ट? सो जो वांधो न होय तो आई थिंक लेट स्टार्ट विथ मुकुंद सर। मुकुंद भाई अने पद्मा बेन आपने नमस्कार। नमस्कार नमस्कार सर। आपणे तो त्रणे त्रण झोनमांथी पसार थई चूक्या छे बिकॉज तमारी जे उमर छे ए उमरने सलाम छे अने ए उमर प्रमाणे तो तमे एटला बधा माइंडसेटमांथी पसार थया हशो। नाना हता त्यारथी करीने मोटा थया त्यां सुधीमां अनेक प्रकारना माइंडसेटमांथी आप पसार थया हशो। आपे घणा बधा कंट्रोल सिस्टम्स आपनी अंदर डेवलप कर्या हशे। આજે તમે પબ્લિકલી કામ કરી રહ્યા છો ત્યારે પણ અનેક લોકોને મળવાનું થતું હશે। આપ પ્રેસિડેન્ટ છો એટલે અનેક લોકોને તમારે એવા તૈયાર કરવા પડતા હશે, અનેક લોકોને ઇન્સ્પાયર કરવા પડતા હશે, તો ઇટ્સ ઓલ અબાઉટ માઇન્ડસેટ, એમ આઈ રાઈટ? બરાબર છે, પરંતુ હજી હું નાનો જ છું અને હજી બી હું વિદ્યાર્થી જ છું સર। આપ જે કહો છો ને એને જ કહેવાય ગ્રીન ઝોન। આઈ હોપ જ્યાં તમે બધાને જ્યાં બધાને તમે અલાઉ કર્યા છે યુ કમ આઈ કેન ઓલસો ગો, સો ધેટ ઇઝ કોલ્ડ એઝ ગ્રીન ઝોન। હવે હું તમને એક વાત કરીશ સર, યુ કેન મ્યુટ, યુ કેન કીપ યોર મ્યુટ। સી મુકુંદભાઈ, મુકુંદભાઈ હેઝ સેડ અ વેરી બ્યુટિફુલ થિંગ કે હું હજી નાનો છું। આ નાનો થઈને રહેવાની જે જે મનોવૈજ્ઞાનિક ફીલિંગ છે, જે માનસિકતા છે, દેટ leads to a green zone. એવું મારું અન્ડરસ્ટેન્ડિંગ છે. Green zone is an open area, friends, elders, seniors, અને એ એરિયામાં કેવી રીતે ડિફાઈન થાય છે એના માટે હું એક સરસ વાત કરીશ. There is a cockroach theory. તમે ઘણા બધા લોકોએ cockroach theory વિશે સાંભળ્યું હશે. Cockroach theory is something કે જેમાં એક રેસ્ટોરન્ટમાં થયેલા બનાવના આધારે સ્ટીવ જોબ્સ હુ હેઝ ડિફાઇન્ડ ધીસ થિયરી, એકવાર શું થયું કે એક રેસ્ટોરન્ટમાં ઘણા બધા ફિમેલ દે વર ડુઇંગ અ કીટી પાર્ટી, દે વર એન્જોયિંગ અ લોટ, અને અચાનક એક કોક્રોચ જમ્પ મારી અને એક ફિમેલના સાડી પર બેસી ગયો। અચાનક વેન દે સો ધીસ, એ ફિમેલે એકદમ, શી વોઝ લાઈક લિટરલી ક્રાઈંગ, શી બ્લાસ્ટેડ કે અરે રે રે, આ કોક્રોચ ક્યાંથી આવે, અરે આ કેવી હોટલ છે, કેવું રેસ્ટોરન્ટ છે, એ ફ્રેન્ડ્સ યુ કમ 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 પ્લીઝ રિમૂવ ઇટ, પ્લીઝ મને બહુ બીક લાગે છે, આટલું બધું થઈ ગયું, અને હંગામો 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 કરી નાખ્યો। બધા જ રેસ્ટોરન્ટમાં જેટલા પણ હતા દરેક જણા જોતા હતા કે આ શું થઈ રહ્યું છે, આ બેન આટલા બધા કેમ ચિંદમ ચિલ્લી કરે છે। બધાને ખબર હતી કે ત્યાં કોક્રોચ છે એના સાડી ઉપર, એટલા માટે ડરી ગયા છે અને ડરી ગયા છે એટલે આવું બિહેવિયર કરી રહ્યા છે। આ બિહેવિયરમાં ને બિહેવિયરમાં એક વેઇટર સામેથી આવ્યો, એમણે બેનને મદદ કરી, એન્ડ ધેટ કોક્રોચ જમ્પ ટુ અનધર લેડી, અગેન ધ ન્યુ સ્ક્રીમિંગ સ્ટાર્ટેડ। એમને પણ બીક લાગતી હતી, કોક્રોચની બીક એકદમ લાગતી હતી, એટલે એ પણ સતત ટેન્શનમાં સ્ક્રીમિંગ સ્ટાર્ટેડ, એવરીથિંગ વોઝ સેમ એઝ ધ ફર્સ્ટ લેડી। આઈ એમ રિયલી સોરી ધેટ હું અહીં લેડી શબ્દનો ઉપયોગ કરું છું, એમાં જેન્ટ્સ પણ હોઈ શકે છે, આ જગ્યાએ ધેર ઇઝ નો જેન્ડર બાયસ, આ પ્રકારનો બનાવ આપણા કોઈ પણ સાથે થઈ શકે છે અને આ રૂટીન છે। નાઉ વોટ હેપન્ડ, એ વેઇટરે અગેન બીજા લેડીને પણ મદદ કરી, and this time the cockroach has jumped on the uniform of waiter, not on any other member,
not on any other guest. Now, waiter thought, oh, cockroach, you have troubled so many people. No problem. He watched the cockroach very calmly. Shanti thi ene cockroach ne joyo. Samjyo ke ene aram thi upadi. Pachi ene bahar jai ane naakhi avo. A simple ghatna ek restaurant ni bani. Have ahi shun hatu? અહીં એક ડર હતો, અહીં એક નોન ઓબ્ઝર્વેટિવ સિસ્ટમ ડેવલપ થઈ જેણે બધાને બિવડાવી દીધા. બાકી કંઈ જ નથી. ઇટ વોઝ જસ્ટ અ મેનેજમેન્ટ, ઇટ વોઝ જસ્ટ અ માઇન્ડસેટ, માઇન્ડસેટ ઓફ હોમ ધ લેડીઝ એન્ડ ધી વેઇટર. આટલું જ કહ્યું સર. હવે આ ટોપિક જે છે મગજની મુસાફરી એ અહીંથી જન્મ લે છે. કોઈ પણ પરિસ્થિતિમાં હું એને કેવી રીતે હેન્ડલ કરું છું એ જ મારું ઝોન ડિફાઈન કરે છે. સર્સ એન્ડ ઓલ ધી ઓડિયન્સ, હું આપના સર્વેથી ઉંમરમાં ઘણો નાનો છું, પણ કંઈક અમે આટલા વર્ષની જે કંઈ કોર્પોરેટ લાઈફમાં સ્ટ્રગલ જોઈ છે, અમે આ કોરોના દરમિયાન ભારતમાં જે કંઈ, ભારતમાં જ નહીં આખા વિશ્વમાં આપણે સૌએ જેટલું પણ કંઈ પણ જોયું છે, આપણે એક વાતની સમજ પડી છે, દેટ વોઝ ઓલ અબાઉટ માઇન્ડસેટ, દેટ વોઝ ઓલ અબાઉટ અન્ડરસ્ટેન્ડિંગ. અને એના આધારે જન્મ લીધો આ પ્રોગ્રામે. આ પ્રોગ્રામનું નામ મગજની મુસાફરી, રેડ ઝોન ટુ ગ્રીન ઝોન વાયા ઓરેન્જ ઝોન. સો આ પ્રોગ્રામનું નામ એવા પ્રકારનું છે. જનરલી આ પ્રોગ્રામ અલગ અલગ સેલિબ્રિટીઝ સાથે એક ડિસ્કશનના સ્વરૂપમાં અમે લોકોએ કરેલો. આના 5 એપિસોડ સરસ મજાના તૈયાર થયા, અને એ એપિસોડ્સ આમ તો ઝૂમ ઉપર જ હતા, બિકોઝ અમે લોકો બહાર નીકળી શકતા નહોતા, અમે રેકોર્ડિંગ્સ નહોતા કરી શકતા, શૂટ નહોતા કરી શકતા, પણ આ પ્રકારનો આખો શો ડિફાઈન થયો અને એમાંથી જન્મ થયો મગજની મુસાફરી નામના કાર્યક્રમ. મગજની મુસાફરી શું કામ? આ બધી જ પરિસ્થિતિઓનો મૂળ મગજમાં છે. સાયન્ટિફિક એનાલિસિસ તમે કરવા બેસો તો એમ ખબર પડે કે મગજ, ઇટ હેઝ અ પાવર, ધ માઇન્ડ, ધ બ્રેઇન હેઝ અ પાવર to create Mahabharata. આપણે બધા એમ માનીએ છીએ કે મહાભારતનું યુદ્ધ કૌરવો અને પાંડવોને કારણે થયું છે, પણ મારું માનવું છે, મારો અંગત અનુભવ અથવા મારો અંગત ઓપિનિયન એવો છે કે મહાભારતનું યુદ્ધ જે થયું છે એ માઇન્ડસેટને કારણે થયું છે, મગજને કારણે થયું છે. સો મહાભારત શરૂઆત ક્યારથી થઈ? તો ભરત was the first king. એ ભરતના જમાનાથી મહાભારત, એટલે મહાભારતના પાયા નખાયા, ભારત દેશના પાયા, એ ભરત રાજાના રાજ્યમાંથી એમને જ્યારે સ્થાપના કરવામાં આવી ત્યારથી એ પાયા નાખવામાં આવ્યા. અને ત્યાર પછી એ પેઢી દર પેઢી, પેઢી દર પેઢી આગળ વધતું ગયું અને એ પેઢીમાં જન્મ લીધો પાંડવો અને કૌરવો, અને એમની સાથે એક સિસ્ટમે જન્મ લીધો, એક રાજકારણે જન્મ લીધો, અને એ રાજકારણને કારણે મહાભારત રચાયું, અને એ મહાભારતમાંથી આપણે મળી ભગવદ્ ગીતા. હવે હું જો એમ કહું કે આજે આપણે જે પણ જીવીએ છીએ, જેટલું પણ કામ કરીએ છીએ, જેટલી પણ પરિસ્થિતિઓમાંથી પસાર થઈએ છીએ, આટલી મોટી ઉંમર કોઈ પણ હોય, દરેકની સામે પ્રશ્નો હોય છે, દરેકની સામે આનંદ હોય છે, મજા કરવાની વસ્તુઓ હોય છે, દરેકની સામે સમસ્યાઓ હોય છે, પણ આ બધી જ વસ્તુઓનો જવાબ મહાભારતમાં અને ભગવદ્ ગીતામાં છે. એ વારંવાર અનેક લેખકો કહી ચૂક્યા છે, અનેક ધર્મગુરુઓ કહી ચૂક્યા છે, અનેક વિદ્વાનો કહી ચૂક્યા છે, એટલે આ વાત તો બહુ જૂની છે. સો વોટ ઇઝ દેર ઇન ભગવદ્ ગીતા? સો મારો સબ્જેક્ટ ત્યાંથી સ્ટાર્ટ થાય છે.
Bhagavad Gita has only discussion and the guidance about mindset. Magazini Musafri. Oh, interesting baat chane. Sahib, atyare hun jare mari office thi ghare aavto to, tyare evu thayu ke there was a huge traffic. Sakhat traffic hato. And you know, apna amara jo ke apne bada bhartiyo chhe, ले अमेरिका में रहिए छे हूँ ये अहमदाबाद की बात करूँ छू पण भारतीयोनी एक आदत तो चोक्कसपणे होय छे के पहले सामे वाळो खराब आ हूँ भारतीय तरीके वात सौथी पहला सामे वाळो प्रॉब्लम में हूँ तो सर्व हूँ सर्वगुण संपन्न परफेक्शन कैन नॉट बी इम्प्रूव्ड सो पहलो विचार आपणे शुं आवे आ ट्राफिक जाम आगळनी गाड़ी ने कारणे थयो छे आगळनी गाड़ी वाला ने विचार में आ ट्राफिक जाम एना एनी आगळनी गाड़ी ने कारणे थयो छे अने आपणे वी कीप होंकिंग सो एट दैट टाइम आपणो मगज जे छे ए रेड जोन में छे बिकॉज वी डू नॉट अलाउ एनी वन बनी सके कि आगर 10-15 गाड़ियों पहला बिचारो कोई मुसीबत में हो अने एने सपोर्ट करवा माटे तमारी आगरनी 10 गाड़ियों शांति थी उभी होए बट पहलो विचार शुं आवे आ रोड नो प्रॉब्लम छे यार दिस रोड इज अ पथेटिक गवर्नमेंट कहीं करती नहीं आरटीओस कैन इज नॉट डूइंग एनीथिंग रोड ने वधारवामां नथी आवतो इज सम प्रॉब्लम हवे मारे तो कंटाळी गयो छुं आ ट्राफिक थी आ बधुं आपणा मगजमां आवशे आपणे पहोंचीए छीए घरे मांड मांड एक्झॉस्टिव आफ्टर ध डे वी रीच एट होम आ मारी वात छे हा सर पण क्यांक क्यांक जो आ पाणीमांथी तमे कोई छपछपिया करी शकता हो आ पाणीमां क्या तमारो हाथ पलड़े तो एटलो ज पलाड़जो जेटलो तमे ग्रहण करवा मांगता हो बाकी मने पाछो आपी देजो सो घरे आवीए घरे आवीए अने नीचे थी लिफ्ट ने प्रेस कर्या करिए बिकॉज आई हैव अ सेशन टू अटेंड राइट इट्स 8:00 आई नीड टू रीच सतत एक वार प्रेस करी वी आर वेटिंग સેકન્ડ ટાઈમ વેઇટિંગ થર્ડ ટાઈમ વેઇટિંગ તરત બિચારો લિફ્ટમેન સાથેની લિફ્ટ નીચે આવે અને આપણે શું વાત કરીએ અને ક્યાં રહી ગયો તો તું કેટલી વાર લાગે તને આઈ સો યુ ઓન 9th ફ્લોર કન્ટિન્યુઅસલી કોણ હતું ત્યાં તને લટકાવી રાખનાર ખબર પડે છે યાર અમારે મોઢું થઈ જાય છે સ્ક્રીમિંગ જે કોક્રોચવાળી ગેમમાં થયું કોક્રોચવાળી વાતમાં થયું મારી સાથે સ્ટાર્ટ થઈ ગયું લિફ્ટમેન ગિવ્સ યુ એન આન્સર સર કંઈ નહોતું પણ ઉપર એક બેનને પ્રોબ્લેમ હતી એ ઉંમરલાયક હતા અને એ હું ઉપર જ્યારે ગયો ત્યારે એ બહાર નીકળવામાં એમને પ્રોબ્લેમ થતી હતી તો અમે લિફ્ટને રોકી રાખી હતી અને એ ધીમે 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 લાકડીના સહારે બહાર ગયા Now, what will happen to my mind? મારો મગજ કયા ઝોનમાં છે શરૂઆત ક્યાંથી થઈ છે મારા મગજની મારા મગજની શરૂઆત થઈ છે રેડ ઝોનમાં સર પછી જ્યારે લિફ્ટમેને કારણ આપ્યું ત્યારે મારું મગજ વિચારશે કે બોસ હી ઇઝ રાઈટ મને આ કારણની ખબર નથી હું એમને ગુમાગુમ કરતો સો મારા મગજે હવે ચોઈસ મારા મગજ પાસે ચોઈસ છે કે વેર આઈ હેવ ટુ ટ્રાવેલ વેધર આઈ હેવ ટુ ટ્રાવેલ અગેન ટુ રેડ ઝોન અને એને હું બ્લાસ્ટ કરું હવે એ બધું મારે નહીં જોવાનું યુ હેવ ટુ બ્રિંગ મી અપ હું વગર હું પ્રેસ કરું લિફ્ટ નીચે ટાઈમસર આવવી જોઈએ આઈ એમ પેઇંગ મેન્ટેનન્સ ટુ ધ સોસાયટી બોસ અને મને લિફ્ટની સર્વિસ પ્રોપર મળવી જોઈએ તું ઉપર નવમાં મારે શું કરતો હતો દેટ આઈ ડઝ નોટ માય ક્વેશ્ચન That is not my problem. Now that is again we are
bringing our mind to red zone. But जो आज बात ने हम इन्हें सॉरी कहने को मैंने एम को कि यू आर राइट यार, यू हैव डन अ गुड जॉब, बहुत सारू काम करियो से, आई लाइक यू, आई वुड लाइक टू रिवॉर्ड यू बिकॉज तू कोई एक व्यक्ति नी मदद करी अने भले तू तने ते मारी गाड़ो खाई ली थी चुपचाप पर ते कोई नी मदद तो करी. नाउ वेर इज माय माइंड, मारो मगज क्या आशे? इट्स अ ग्रीन जोन सर, इट्स अगेन अ ग्रीन जोन. सो आई हैव अ चॉइस ऑन ईच इंसिडेंट हैपनिंग. दरेक बनाव जे कई मारी साथे थाय छे ए दरेक बनाव मा मारा मगज पासे चॉइस छे whether to travel in red zone or travel to green zone. आप सर्वे खूब गुणीजनों छो, आप सर्वे खूब सीनियर्स छो, साहब हूँ भूज थी छो, कच्छ थी छो, अने कच्छनी प्रजा ने खमीरवंती प्रजा कहेवामां आवे, ए खमीरवंती शुं काम कहेवामां आवे छे, बिकॉज कच्छनी प्रजाए खूब अप्स एंड डाउन्स जोया छे. पर दरेक वक्ते कच्छीओए पोताना मगजने कंट्रोल में राखी ए परिस्थिति ऊपर काबू मेळव्यो छे अने ए ज रीते ए लोको आगळ वध्या छे. अने आ मात्र कच्छ नहीं, आपणा आखा गुजरातनी परिस्थिति एवी छे के गुजरातीओए आ बधुं करी देखाड्युं छे. सो आई फील प्राउड के मारा गुजरातीओ ज्यां ज्यां वसे छे, ज्यां ज्यां वसे गुजराती त्यां सदाकाळ गुजरात આપણે કહીએ છીએ ને, સો એ સદાકાળ ગુજરાતી ઇઝ વોટ, ધેટ્સ ઓલ અબાઉટ ધી માઇન્ડસેટ્સ ઓફ ગુજરાતી. ગુજરાતીનો પાવર છે કે ગુજરાતી જ્યાં જાય ને ત્યાં સામેવાળાને ગુજરાતી પણ શીખવાડી દે હે ને. આજે પણ હું જોઈ શકું છું કે આપ કેટલા સરસ રીતે વાત સાંભળી રહ્યા છો, ઘણા બધા ડોકા હલી રહ્યા છે. આઈ લવ ધીસ, I am enjoying this. તમારા માંથી કોઈ એન્જોય ના કરતું હોય તો અત્યારે જ કહેજો, આ વાર્તાને બંધ કરી દો, we don't mind. But I feel કે જ્યાં જ્યાં ગુજરાતી જાય છે ને ત્યાં આનંદ હોય છે. They enjoy a lot and they inspire to enjoy. So ગુજરાતમાં રેડ ઝોન નથી. ગુજરાતની અંદર હંમેશા ઓરેન્જ ઝોન રહ્યું છે. પણ અમુક લોકોએ રેડ ઝોન ડિફાઈન કરી અને કલર પૂરતા રહ્યા છે. મારું મગજ એ લિફ્ટથી આગળ વધે છે. લિફ્ટમેનને મેં સાચવી લીધો છે, મેં એને થેન્ક યુ કહી દીધું છે, હવે હું જઉં છું ઉપર. હું મારા 12મા માળે પહોંચી ગયો છું. મારા 12મા માળે પહોંચી ગયો and I am pressing doorbell. મારા ઘરના બહાર આવે ને, ગુજરાતીમાં કહેવત છે કળશિયો કરવો. કળશિયો કરવો કદાચ કોઈને ખબર હોય તો there is a word called welcoming. આપણો ઘરનો વ્યક્તિ કોઈ જયારે ઘરમાં આવે ને ત્યારે આપણે એમ કહીએ કે કળશિયો કરો. તો આ કળશિયો કોઈ કેવી રીતે કરે છે ને એના આધારે અગેન પાછું મારું મગજ વિચારવાનું ચાલુ કરે કે ભાઈ ઘરે જતા હવે એવું વાતાવરણ હશે, ડોરબેલ વગાડશે, કેટલી મિનિટમાં કેટલી સેકન્ડ્સમાં મારો દરવાજો ખુલે છે, ત્યાં ફરીથી મારા મગજનું ટ્રાવેલિંગ ચાલુ થશે. મારું મગજ વિચારશે કે રેડ ઝોનમાં જવું છે કે ગ્રીન ઝોનમાં જવું છે. 5-2-3 મિનિટ થઈ ગઈ એટલે મારો પિત્તો જતો હશે. I cannot control myself. Why this is time, why people are not coming to open the door? Kya chho tame bada? 3 baar door vagad, bell vagadis, 4 baar vagadis, 5 baar vagadis. Again, maro magad to bas red zone ma jai rahyo chhe. Par jo khabar pade ke people inside the house, they wanted to welcome you in a better way. એટલે કદાચ કઈ પ્લાન બની રહ્યો હોય કે પપ્પા આવે કે
અમારા ઈ આવે તો અમારા જે ઈ આવે ને ત્યારે હું એમને આ સરપ્રાઈઝ આપીશ અને તમારો દરવાજો ખુલે. નાઉ વેર ઇઝ યોર માઇન્ડ? યોર માઇન્ડ ઇઝ ઇન ધ ગ્રીન ઝોન અગેન. પણ દરવાજાની બહાર શું હતું? ઇટ વોઝ અ રેડ ઝોન. આપ સમજી શકો છો સર, આપણી ડેઈલી લાઈફ એટલી બધી હેક્ટિક છે, આપણી સાથે બધા બધા જ બનાવોમાં જો આપણે જ નક્કી કરી લઈએ છીએ કે સામેની સાઈડમાં શું હશે. આવું દરેક ઉંમરની વ્યક્તિ સાથે થાય છે. નાનું બાળક હોય, એક યુવાન હોય, એક પ્રૌઢ હોય કે એક વૃદ્ધ હોય, આ ચારે ચાર તબક્કાઓમાં આ પરિસ્થિતિ જોવા મળે જ છે. ફરક એટલો જ છે કે ક્યાંક કોઈક વ્યક્તિ બીજાને રિસ્પેક્ટ આપવામાં પોતાના ઝોનને કંટ્રોલ કરી જાય છે. વાતને ધ્યાનથી સાંભળજો. રિસ્પેક્ટ આપતી વખતે પણ તમે તમારા માઇન્ડને કંટ્રોલ કરો છો. એટલે આજે મારા ફાધર હોય, મારા ફાધરની કોઈ પણ ભૂલો હોય, મારા ફાધરની કોઈ પણ પ્રકારનું બિહેવિયર હોય, આઈ હેવ ટુ કંટ્રોલ માય માઇન્ડ. મારે મારા મગજના ઝોનને કંટ્રોલ કરવાનું છે. ગવર્મેન્ટ મારા મારા મગજ ઉપર કંટ્રોલ નથી કરતી, પરિસ્થિતિઓ બહારની પરિસ્થિતિઓ મારા મગજ ઉપર કંટ્રોલ નથી કરતી. આઈ હેવ ટુ ટ્રાવેલ માય માઇન્ડ ફ્રોમ રેડ ઝોન ટુ ઓરેન્જ એન્ડ ઓરેન્જ ટુ ગ્રીન. કારણ કે ગ્રીન ઝોનમાં શું ફાયદો છે? બધું ફ્રી છે. Anyone can come, anyone can go, anyone can come, anyone can go. It's a free zone. આપણે લેખકોની અને સાહિત્યકારોની વાતો સાંભળતા હોઈએ ત્યારે આપણા સાથે શું થાય છે? તમે ક્યારે વિચાર્યું છે? હવે ધારો કે મને અહીંયા એવી રીતે પ્રેઝન્ટ કરવામાં આવ્યો હોય કે this man is okay, એની પાસે કંઈક વિચારો છે, એ વિચારોને શેર કરવા માંગે છે. નાઉ ટેલ મી વન થિંગ, કે જો મારો બાયોડેટા વાંચ્યા વગર જ મને પ્રેઝન્ટ કરી દેવામાં આવે તો તમારું એટેન્શન કેવા પ્રકારનું હશે? ઇઝ ધ સેમ વિચ યુ હેવ રાઈટ નાઉ? આઈ ડાઉટ. ક્યાંક વિચારશો કે આ ભાઈ શું બોલ કરવાના છે? આવું વિચારશું આપણે. અમે જયારે ઇન્ડિયન આર્ટ અને કલ્ચરની વાતો કરીએ છીએ, આપ લોકો પણ કરો છો, આપ આટલા વર્ષોથી નિયમિત રીતે કાર્યક્રમો કરો છો, અમે પણ જયારે વાત કરીએ છીએ ત્યારે દરેક આર્ટિસ્ટની સાથે વાતચીત કરતી વખતે આર્ટિસ્ટ પોતાનો બાયોડેટા પોતે કહે છે. અનફોર્ચ્યુનેટલી ઘણા આર્ટિસ્ટ એવા છે કે જેમના બાયોડેટા આજની તારીખમાં બનેલા નથી, સો દે આર નોટ ટેગ્ડ એઝ સેલિબ્રિટીઝ. જેનો બાયોડેટા સારો એને આપણે સેલિબ્રિટી તરીકે ટેગ કરીએ છીએ. પણ એના આર્ટ અને કલ્ચરને સમજવા માટે અગેઇન વી હેવ ટુ ક્રિએટ અવર માઇન્ડસેટ. એમના ટેલેન્ટને સમજવા માટે અગેઇન વી હેવ ટુ મેક અવર માઇન્ડ ટ્રાવેલ ફ્રોમ રેડ ઝોન ટુ ઓરેન્જ ઝોન ટુ ગ્રીન ઝોન. આ ત્રણ જ ઝોન છે જિંદગીમાં, બીજા કોઈ ઝોન છે જ નહીં. આપ અલગ અલગ પ્રોફાઇલમાં છો, આપ અલગ અલગ બિઝનેસીસમાં છો, આપ અલગ અલગ એમ્પ્લોયમેન્ટમાં છો, આ દરેક જગ્યાએ આ પ્રકારના ઝોન ડિફાઈન થયેલા છે. તમે ક્યારે ફોર્મ ભરતા હો કોઈ પણ વસ્તુનું, તો એ ફોર્મ ભરતી વખતે તમને ખબર હશે ત્યાં ટીક માર્ક કરવાના હોય છે. સો એ ટીક માર્ક કરવામાં જો આપણે આ ઝોનને મૂકી દેવામાં આવે તો કેવું રહે? કે તમે જ્યારે ફોર્મ ભરો છો ત્યારે તમારું મગજ ક્યાં છે? કોઈ પણ પ્રકારનું ફોર્મ લઈએ છીએ, વી આર જસ્ટ ટેકિંગ એન એક્ઝામ્પલ. તો માણસ નક્કી કરી શકે ખરો
કે અત્યારે મારું મગજ કયા ઝોનમાં છે. ઇફ આઈ ટેલ યુ કે સર તમારે એક ફોર્મ ભરવાનું છે, એ ફોર્મ થી તમને 1 કરોડ રૂપિયા મળશે. 1 કરોડ રૂપી વિલ બી ગિવન ટુ યુ. આ ફોર્મ ભરી આપો. એટ ધીસ મોમેન્ટ ઓફ ટાઈમ આઈ એમ ડેમ શ્યોર કે તમારું મગજ ભયંકર ગ્રીન ઝોનમાં છે. ઓ મેન, એક ફોર્મ ભરવાથી 1 કરોડ રૂપિયા વિચ આઈ એમ ગોઈંગ ટુ અર્ન. તમારું એટલે મારું પણ હશે, આપણા બધાનું હશે. હવે એમ કહેવામાં આવે, સાહેબ આ ફોર્મ ભરવામાં આટલા બધા ડોક્યુમેન્ટ જોડવાના છે, તમને તમારા હાથમાં 50 ડોક્યુમેન્ટ નું લિસ્ટ આપી દેવામાં આવે કે આ 50 ડોક્યુમેન્ટ જોડવાના છે, આનું રિકમેન્ડેશન લાવવાનું છે, પેલું આમ કરવાનું છે, પેલી પ્રોસેસ આમ કરવાની છે, પેલી પ્રોસેસ આમ કરવાની છે, આમ કરવાની છે, તેમ કરવાની છે, આમ કરવાની છે, ઘણું બધું કરવામાં આવે. Then what will happen? બસ પેલા કેવું જોઈએ ને, આ ફોર્મ તો મેં ભર્યું, આટલી મહેનત કરી ફોર્મ ભરવાની, હવે તમે એમ કહો છો બીજા ડોક્યુમેન્ટ જોઈશે. ફોર્મમાં એક કોલમ નાખવામાં આવે કે તમારું મગજ કયા ઝોનમાં છે. હું ગેરંટી આપું છું સાહેબ કે તમે 3 ફોર્મ ભરો, કારણ કે દરેક વખતે તમારું મગજ રેડ, ઓરેન્જ અને ગ્રીન ઝોનમાં જાય. ફોર્મ ચેન્જ કરતા રહ્યો તમે, કારણ કે ડિમાન્ડ્સ આપણા જીવનમાં જે ડિમાન્ડ્સ આવે છે ને, એ આપણા મગજનું વાતાવરણ નક્કી કરે છે. આવું સાયન્સ કહે છે, હું નથી કહેતો. આમ જોવા જાઓ તો કોઈ પણ સ્પીકર જો એમ કહેતો હોય કે હું એકદમ મૌલિક વાતો કરું છું, આઈ એમ સોરી સર, આ પબ્લિક પ્લેટફોર્મ છે, આ પબ્લિક પ્લેટફોર્મ ઉપર હું જાહેરાત કરવા માંગુ છું કે કોઈ પણ સ્પીકર જો એમ કહેતો હોય કે હું મૌલિક વાતો કરું છું, આઈ એમ યુનિક, I am sorry, because since birth, the situations, the background, the family, the incidents happening with me, આ બધી વસ્તુઓએ મારા ઉપર ભયંકર ઇન્ફ્લુઅન્સ કર્યો છે. અને આ ઇન્ફ્લુઅન્સ અથવા તમે ઇન્સ્પાયરેશન ગણો તો ઇન્સ્પાયરેશન, આ બધા જ વાતો, આ બધા જ પોઈન્ટ્સ મારી વાતોમાં રિફ્લેક્ટ થાય છે. સો નો વન ઇઝ મૌલિક, નો વન ઇઝ યુનિક, કોઈ એક અલગ આઈડેન્ટિટી નથી લઈને આવતો, આવું મારું માનવું છે. અત્યારે મારી સમક્ષ જેટલા પણ લોકો છે, આઈ કેનોટ સી ધ કાઉન્ટ, ઓ ઇટ્સ 105 પાર્ટિસિપન્ટ્સ એટેન્ડિંગ ધીસ પ્રોગ્રામ. So I am thankful to each and everyone. But friends, હું તમારાથી બધાથી બહુ નાનો છું, એટલે ક્યારેક મારાથી ફ્રેન્ડ્સ બોલાઈ જાય તો મને માફ કરજો. અને એટલો આશીર્વાદ આપજો કે આ સમગ્ર પ્રોગ્રામ દરમિયાન એટલીસ્ટ મારું મગજ ગ્રીન ઝોનમાં રહે. રાઈટ, આઈ કેન સી કે પદ્માબેન બહુ જ ઇન્ટરેસ્ટિંગલી સાંભળી રહ્યા છે. થેન્ક યુ પદ્માબેન. અને ઘણા બધા લોકો, ઇનફેક્ટ આઈ કેન સી ધી એક્નોલેજમેન્ટ હેપનિંગ ઓન વેરિયસ થોટ્સ. હવે હું આપની સામે એક ગેમ રમવા માંગુ છું. આમ વર્ચ્યુઅલી ગેમ રમવાની મજા ના આવે, અમે લોકો ટ્રેનર્સ છીએ, અમે લોકો જયારે આઉટબાઉન્ડ વર્કશોપ કે અમે લોકો જયારે ઇન હાઉસ પ્રોગ્રામ્સ કરતા હોઈએ ત્યારે અમે અલગ અલગ પ્રકારની ગેમ્સ રમાડતા હોઈએ છીએ. પણ અત્યારે હું માત્ર એક બહુ સિમ્પલ ગેમ રમવા માંગુ છું કે આજે સવારથી, અત્યારે તમારે ત્યાં તો બપોર થઈ છે, અમારી આ રાત પડવામાં આવી છે, ઇટ ઇઝ 8:45 નાઉ. સો આઈ વોન્ટ ટુ સે કે તમે સવારે ઉઠ્યા ત્યારથી કરીને આ તમે અત્યારે કદાચ 5મો કે 6ઠો કલાક તમે જીવ્યા. સો કેન યુ જોટ ડાઉન કે આ 5 કલાકની અંદર તમારા મગજે ક્યાં ક્યાં ટ્રાવેલ. If you make this exercise, you will realize કે આ 5 કલાકની અંદર તમારા માઇન્ડમાં અનેક વિચારો આવ્યા.
અઢળક વિચારોથી ભરેલું આ મગજ, અને એ મગજમાં અનેક વિચારો આવ્યા અને એ વિચારોએ તમારા મગજને ક્યાંય સ્થિર થવા ન દીધું. દરેક ઘટના, દરેક વિચાર એ મગજની મુસાફરી છે. મુસાફરીમાં આપણે પોતે મુસાફર છીએ, એમાં પણ કયા પ્રકારની મુસાફરીને સિલેક્ટ કરવી છે, કયા શહેરમાં, કયા સ્થળમાં, કયા ઝોનમાં જવું છે એ આપણા હાથની વાત છે. હું આપને થોડા જનરલ ટોપિક્સ પણ કહીશ, કારણ કે જનરલ ટોપિક એ આપણા બધાની લાઈફનો ભાગ છે. ઇફ યુ હેવ એમ્પ્લોઈઝ ઇન યોર કંપનીઝ, ધીસ ઇઝ અ વેરી ઇન્ટરેસ્ટિંગ ટોપિક. નાઉ આપણા જેટલા પણ એમ્પ્લોઈઝ હોય છે, એ એમ્પ્લોઈઝ જ્યારે મિસ્ટેક કરે છે, આપણી એક્સપેક્ટેશન પ્રમાણે કામ નથી કરતા, હાઉ ડુ વી રિસ્પોન્ડ? Interesting question. The study says that there are two theories. આપણે બધા ભણવામાં ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટ થિયરીઝની વાત કરીએ. So there are two theories. The first theory says કે માણસોને કામ નથી કરવું. If you know about this theory, જો તમે જાણતા હો તો X અને Y થિયરીનો એક કન્સેપ્ટ છે મેનેજમેન્ટમાં, ખાસ કરીને એચઆર માં, હ્યુમન રિસોર્સ માં આ કન્સેપ્ટ છે કે એક્સ થિયરી સેઝ કે લોકોને કામ નથી કરવું, એમને પ્રોબ્લેમ છે, એ લોકો આળસુ છે, ધે ડોન્ટ ટેક ઇન્ટરેસ્ટ ઇન થિંગ્સ. જ્યારે બીજી તરફ બીજી થિયરી એમ કે છે લોકોને કામ કરવું છે પણ એમને સપોર્ટ જોઈએ છે, એમને અન્ડરસ્ટેન્ડિંગની જરૂર છે, લોકો હંમેશા તૈયાર છે. રાઈટ, ચક દે ઇન્ડિયા આ ફિલ્મ તમે ઘણા બધાએ જોઈ હશે, શાહરૂખ ખાનની ફિલ્મ, મહિલા હોકી ટીમની ફિલ્મ, અને એમાં સૌથી વધારે ફેમસ થયું હોય તો એ ફિલ્મ ફેમસ નથી થઈ, ફિલ્મની ગેમ ફેમસ નથી થઈ. સૌથી વધારે એ વસ્તુ ફેમસ થઈ છે કે જેમાં શાહરૂખ ખાન એની ટીમને મોટિવેટ કરે છે, અને એ મોટિવેટમાં એ પહેલો જ ડાયલોગ એમ કહે છે, યે 90 મિનિટ્સ, યે 90 મિનિટ તુમ્હારી જિંદગી કે સબસે કિંમતી મિનિટ્સ, સબસે કિંમતી સમય. તો આપણી જિંદગીમાં માત્ર 100 વર્ષો આપણી જિંદગીના સૌથી વધારે કિંમતી છે, 100 જ વર્ષો જીવવાનું હોય છે, 100 વર્ષ કિંમતી છે. ઇટ્સ અ ગેમ. ફરીથી આઈ એમ કમિંગ બેક ટુ ધી એમ્પ્લોય પાર્ટ, કે એમ્પ્લોયની જિંદગીમાં પણ 100 વર્ષો કિંમતી છે, અને એ 100 વર્ષમાં એને શું ટ્રીટમેન્ટ મળે છે આપના તરફથી, મારા તરફથી, એના આધારે એનું મગજ પણ ઝોનની મુસાફરી કરશે. ધ લિફ્ટમેન ઇઝ અ સર્વિસ પ્રોવાઈડર ટુ યુ, ઇઝ એન એમ્પ્લોઈઝ, અને એ એમ્પ્લોયી તમારી પાસેથી ટ્રીટમેન્ટની એક્સપેક્ટેશન કરે છે, તમારી પાસેથી, મારી પાસેથી, એના એમ્પ્લોયર પાસેથી, એની વાઈફ પાસેથી, એના બાપ પાસેથી, એના દીકરા પાસેથી, એના કરિયાણાવાળા પાસેથી, એના મિલ્કમેન પાસેથી. હી ઇઝ એક્સપેક્ટિંગ અ ટ્રીટમેન્ટ, એન્ડ બેઝડ ઓન દેટ ટ્રીટમેન્ટ, એના એ ટ્રીટમેન્ટના આધારે એનું માઇન્ડસેટ થાય છે, એના મગજનું ઝોન ડિફાઈન થાય છે. રાઈટ, આ વાતો બહુ મોટિવેશનલ થઈ જાય છે ઘણી વાર, પણ એ મોટિવેશનલ નથી, આ મારી તમારી વાતો છે, અરસપરસની વાત છે. અને કોરોનાના સમયમાં આપણે બધાએ એ જોયું છે, ખાસ કરીને હું ભારતમાં રહું છું તો મેં ભારતમાં એક વાત ચોક્કસપણે જોઈ છે કે સરકાર ઉપર માછલા બહુ ધોવાય. એમ કહેવાયું કે સરકાર કશું કરી નથી રહી, ગવર્મેન્ટ ઇઝ નોટ એબલ ટુ હેન્ડલ એવરીથિંગ. બટ ફ્રેન્ડ્સ, સોરી અગેન, સિનિયર્સ,
હું એવું માનું છું કે સરકારે જેટલું કર્યું ને એટલું જો હું એ સીએમ ની જગ્યાએ કે પીએમ ની જગ્યાએ હોત તો કદાચ ન કરી શક્યો હોત. એમણે જે પ્રમાણે પોતાની મશીનરીને કામે લગાડી એટલે હું ન લગાડી શક્યો. ખરેખર જોવા જાઓ તો ભારત જ નહીં, વિશ્વના બધા જ દેશોએ ખૂબ સારી રીતે કોરોનાને હેન્ડલ કર્યું છે. પણ આ પરિસ્થિતિ જ એવી હતી કે એ પરિસ્થિતિ કમ્પ્લીટલી અનએક્સેપ્ટેડ હતી, અનએક્સેપ્ટેબલ હતી, અથવા તો આઉટ ઓફ કંટ્રોલ હતી. જેટલી હોસ્પિટલ્સ બનાવવામાં આવી હતી એ હોસ્પિટલની કમ્પેરિઝનમાં પેશન્ટ્સ વધારે હતા. વોટ ગવર્મેન્ટ કેન ડુ? અગેન વી આર કમિંગ બેક ટુ અવર હોમ. તમે જ વિચારો, આપણે ગવર્મેન્ટને ઘણી બધી વાતો કરીએ, ઘણી બધી સલાહો આપીએ. ભારતમાં એમ કહેવાય છે કે દરેક કીટલી, કીટલી એટલે ચાય જ્યાં મળે ત્યાં, તમને ખબર હશે અમદાવાદનો આ શબ્દ છે જે અત્યારે વિશ્વ પ્રસિદ્ધ થઈ ગયો છે, કીટલી. આ દરેક કીટલી ઉપર એક નેશનલ કન્સલ્ટન્ટ બેસે છે. દરેક પાનના ગલ્લા ઉપર એક આંતરરાષ્ટ્રીય સલાહકાર બેઠો છે અને એ આંતરરાષ્ટ્રીય સલાહકાર એવી સલાહ આપે છે કે નરેન્દ્ર મોદી સાહેબે આમ કરવાની જરૂર હતી. હું ગુજરાત થી છું તો હું એમ કહું છું કે વિજય રૂપાણી સાહેબે આમ કરવાની જરૂર હતી. સાહેબ, એ વિજય રૂપાણીની જગ્યાએ જઈને જો બોલી શકે, કે નરેન્દ્ર મોદી સાહેબની જગ્યાએ જઈને જો બોલી શકે, તો હું માનું કે એનું મગજ, એના એક્શન્સ એ ગ્રીન ઝોનના એક્શન્સ છે. સો હેડ્સ ઓફ ટુ ધ ગવર્મેન્ટ ઓફ ઈચ કન્ટ્રીઝ હુ હેવ રિયલી ડન અ ગ્રેટ જોબ ટુ હેન્ડલ કોરોના, ખાસ કરીને અમેરિકા જેવા કન્ટ્રીઝમાં. અને ભારત તો એકદમ વસ્તી વધારાને પ્રોબ્લેમનો સામનો કરી રહ્યો છે. આટલી બધી વસ્તીની અંદર એક એવો રોગ કે જે રોગ ફેલાઈ રહ્યો છે પર્સન ટુ પર્સન, એને કંટ્રોલ કરવો ઇટ્સ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ. બટ ઓન ધીસ પબ્લિક પ્લેટફોર્મ આઈ એપ્રિશિએટ ધી ગવર્મેન્ટ, આઈ એપ્રિશિએટ ઈચ એન્ડ એવરી વન કે જેમણે આ કોરોનાને બહુ જ સારી રીતે હેન્ડલ કર્યો અને આપણે બધા આજે સરસ મજાના સ્માઇલ સાથે પોતપોતાના ઘરેથી એકબીજા સાથે ઇન્ટરેક્ટ કરી શકીએ છીએ. આપણે હવે બહાર નીકળવાનું શરૂ કર્યું છે, બજારો ઓપન થઈ ગઈ છે, મોલ્સ ઓપન થયા છે, થિયેટર્સ ઓપન થયા છે. કોંગ્રેચ્યુલેશન્સ ટુ ઈચ એન્ડ એવરી વન કે જે લોકો આ આ મોમેન્ટને જોઈ રહ્યા છો, તમે એન્જોય કરી રહ્યા છો. આઈ સી ઓન લોટ ઓફ ફેસીસ હિયર કે બધાના ફેસ સરસ મજાના ગ્રીન ઝોનમાં છે. બેકગ્રાઉન્ડ ગમે તે હોય, મારું બેકગ્રાઉન્ડ ગ્રીન છે, ડઝ નોટ મીન ધેટ ધ માઇન્ડ ઇઝ ઓલ્સો ઇન ધ ગ્રીન ઝોન. બટ મજા આવે છે, તમને પણ મજા આવતી હશે હું માનું છું. આઈ વુડ લાઈક ટુ અન્ડરસ્ટેન્ડ વન થિંગ, ઇફ પીપલ કેન અલાઉ મી, હું નિરંજનભાઈ આપને અનમ્યુટ કરી શકું પ્લીઝ? કેન આઈ રિક્વેસ્ટ યુ? હવે હું પૂછીશ નહીં કે તમે કયા ઝોન માં છો. યોર સ્માઇલ સેઝ ધેટ યુ આર ઇન અ ગ્રીન ઝોન. નાઉ ધીસ ઇઝ કોલ્ડ એઝ ઓબ્ઝર્વેશન. આપણી લાઈફમાં આપણે જ્યાં વાતાવરણમાં રહીએ છીએ, જે પણ લોકો સાથે આપણે ડીલ કરીએ છીએ, એ લોકો તમને એમના ફેસ ઉપરથી
अथवा तो ए लोको एमना बिहेवियर ऊपर थी कही दे छे कि तमे कया जोन में छो. ओनली दैट नीड्स आपणे पोते आपणुं माइंडसेट साची छे. समवन डाइज इन आवर फेमिली. नाउ द सैड पार्ट वी ऑल अंडरस्टेन्ड કે આપણા ફેમિલી મેમ્બરમાં કોઈ એક્સપાયર થઈ જાય તો એ બહુ સેડ પાર્ટ છે. પણ તમે મને એક વાત કરો કે કોઈક એક્સપાયર થયેલું છે, એની પ્રોસેસીસ ચાલી રહી છે, અને ત્યારે કોઈક એક બીજી વ્યક્તિ છે ઇન ધ સેમ હાઉસ, કોઈક એક બીજી વ્યક્તિ છે કે જેને ચેસ્ટ પેઇન થાય છે. प्लीज विज्युअलाइज द सीन. अमे नाटक लखीए छे तो अमे नाटक लखती वखते शू करीए, विज्युअलाइज करीए केवुं थतुं हशे, शू थतुं हशे, राइट? मुकेश भाई इज राइटिंग दैट आई एम इन अ ग्रीन जोन बिकॉज आई हैव वेर अ ग्रीन शर्ट. सर आ ग्रीन शर्ट तमारा उपरथी क्यारे निकले नहीं अने आ ग्रीन शर्ट नो रंग तमारा मगज सुधी रहे एवी शुभकामनाओ. Thank you for writing the comments. વાત કરતો હતો કે આપણા ફેમિલીમાં ભગવાન ન કરીને કોઈ એક્સપાયર થઈ ગયું હોય અને એટ ધેટ ટાઈમ ત્યાં આવેલા દરેક વ્યક્તિઓમાંથી કોઈ એક વ્યક્તિને ચેસ્ટ પેઇન થાય તો આપણા બધાનું ફોકસ ક્યાં હશે? That will shift from a dead person to a living person. જે વ્યક્તિ જીવતા છે એના ઉપર આપણું ફોકસ તરત જ ફરશે. શા માટે આવું થાય? Think, because the God has designed us to take care of living. જે past છે એના ઉપરથી વર્તમાન ધ પ્રેઝન્ટને કંટ્રોલ કરવાની ડિઝાઇન એ આપણે નથી બનાવી. ધેટ ઇઝ બાય ધ ડિવિનિટી. અને આવું થાય છે. આજે આપણે બધા જ ભેગા બેઠા છીએ, એકબીજાની સાથે છીએ, રાઈટ? એન્ડ ધેટ વિલ, વી હોપ ધેટ ઇટ વિલ રિમેન લાઈક ધીસ. આઈ રિયલી પ્રે ફ્રોમ માય બોટમ ઓફ ધી હાર્ટ કે આ કન્ટિન્યુટી રહે, આપણે એટલા જ બધા હસતા રહીએ, આપણું મગજ ક્યારે પણ કોઈ પણ ટ્રેનમાં બેસી અને રેડ થી ઓરેન્જમાં, ગ્રીન થી ઓરેન્જમાં નહીં ને રેડમાં ન જાય, હંમેશા ઉલટું થાય, ગ્રીન રેડ થી ઓરેન્જ અને ઓરેન્જ થી એ ગ્રીન ઝોનમાં જાય. મેં એક સવાલ કરેલો એક સેલિબ્રિટીને. મેં એમ કહેલું કે સર તમારે કોઈ હાસ્ય લેખ લખવો હોય તો એ હાસ્ય લેખ લખતી વખતે જો તમને કોઈ દુઃખ આવી જાય તો શું કરશો? એમણે મને બહુ જ સીધો જવાબ આપ્યો કે વી આર એન આર્ટિસ્ટ, અમારે કોઈ બીજાના કેરેક્ટરને જીવવાનું છે. તો એ બીજાના કેરેક્ટરને જીવવાની જે કળા છે that makes your mindset. એ વસ્તુ આપણું માઇન્ડસેટ નક્કી કરે છે કે હું શું કરી રહ્યો છું. હું મને નથી જીવી રહ્યો, હું બીજા વ્યક્તિને જીવી રહ્યો છું. સાહેબ હું સંગીતનો પણ એક શોખીન માણસ છું. ગુજરાતી સુગમ સંગીતનો બહુ મને, મારો શોખનો વિષય ગુજરાતી સુગમ સંગીત છે. આપમાંથી પણ ઘણા બધા ગુજરાતી સુગમ સંગીતને માણતા હશો. અને આપે એક સરસ મજાનું ગુજરાતી સુગમ સંગીતનું ગીત કહેવાય કે ભક્તિ ગીત કહી લો, માતૃભક્તિ ગીત કહી લો, એવું એક ગીત માણી તારું કંકુ ખર્યું એ સાંભળ્યું હશે. આ કોઈએ ન સાંભળ્યું હોય તો પ્લીઝ રેઇઝ યોર હેન્ડ. મારા હિસાબથી અત્યારે હાજર થયેલા લગભગ 110 જણા એમ કહેશે, 110 એમાં અમુક લોકો
કપલ ની સાથે છે એક જ ફ્રેમ માં બે જણા હું આઈ કેન સી ધેટ રાઈટ એટલે ઘણા બધા લોકોએ માણી તારું કંકુ ખર્યું સાંભળ્યું હશે ગુજરાતી સુગમ સંગીતના એક લીજેન્ડરી આર્ટિસ્ટ એવા રાસબિહારી દેસાઈ સાહેબ એમની મારે એક મિનિટ માટે વાત કરવી છે કારણ કે એમની અમુક વાતો આપણે બધાને લાગુ પડે છે શ્રી રાસબિહારી દેસાઈ એક બહુ જ જાણીતા સંગીતકાર અને સંત સમાન વ્યક્તિ એમણે એ પોતાની જાતને રાસભાઈ કહીને બોલાવતા એટલે કે ત્રીજો પુરુષ એક વચન કોઈક અન્ય વ્યક્તિને આપણે બોલાવતા હોય ને એમ એ વાત કરતા પોતાની વાત માટે ધારો કે એમને ચાય પીવી હોય તો એમ કહેતા કે રાસભાઈને ચાય પીવી છે એમને ક્યાંય બહાર જવું હોય તો એમ કહેતા કે રાસભાઈ બહાર જાય છે હવે આ શા માટે આવું થયું તો એમનો બહુ જ સરસ જવાબ હતો અને આ જવાબ બધાએ શીખવા જેવો છે હું શીખ્યો છું એમની પાસેથી તો એમ કહેતા કે હું જ્યારે શબ્દ બોલીશ એટલે કે આઈ ધ વર્ડ આઈ ધ કેરેક્ટર આઈ ઇટ ક્રિએટ્સ ઈગો એ મારામાં એક અભિમાન જન્માવે છે હું નથી મને તો કોઈક ડ્રાઈવ કરી રહ્યું છે કોઈક એક પરમ કૃપાળુ પરમાત્મા આપણે બધાને ડ્રાઈવ કરી રહ્યો છે સો જ્યારે હું બોલું છું ત્યારે ખરેખર તો કોઈક મારી પાસેથી બોલાવડાવી રહ્યું છે કોઈક છે મારી અંદર કે જે મારી પાસેથી પ્રવૃત્તિ કરાવી રહ્યું છે કોઈ છે મારી અંદર કે જે મારી પાસેથી કામ કરાવી રહ્યું છે સો એ પરમ જે કાંઈ શક્તિ છે એના માટે તો હું હંમેશા ત્રીજો પુરુષ છું આઈ એમ અબવ ધેન આઈ આઈ એમ અબવ ધેન આઈ સો એ બહુ જ સરસ ટચી વાત એમની છે હું ફરીથી મગજની મુસાફરી તરફ આવીશ આપણે જોની લીવર સાહેબને ઘણા સાંભળ્યા હશે આઈ એમ શ્યોર કે બધાએ સાંભળ્યા હશે જોની લીવર એક દંતકથા છે હિસ્ટોરિકલ કેરેક્ટર કે જેમના ઉપર ઘણું બધું લખાયું છે જેમના ઉપર બધું બોલાયું છે એ પોતે પણ એમના અત્યારે સન અને ડોટર પણ દે આર વેરી ગુડ એક્ટર એન્ડ એક્ટ્રેસ કોમેડિયન્સ છે એ લોકો બહુ સારું કામ કરી રહ્યા છે તમારામાંથી ઘણા બધા કદાચ એમને મળ્યા પણ હો જોની લીવર હેઝ લેફ્ટ એમની જે જિંદગી હતી એ કેટલી ખરાબ કેટલી સ્ટ્રગલ વાળી હતી પણ આજે જોની લીવર કામ શું કરે છે આપણે બધાને હસાવવા સો કેન યુ ઇમેજિન કે જે વ્યક્તિ પોતાની લાઈફમાં આટલી બધી તકલીફો સહન કરી ચૂક્યા છે એમણે પોતાના મગજને કેટલું સરસ રીતે ટ્રાવેલિંગ કરાવ્યું હશે સો આ ટ્રાવેલિંગ છે આપણે બધા વી આર અ પાર્ટ ઓફ જર્ની એસ્પેશિયલી અવર માઇન્ડ્સ આર ટ્રાવેલિંગ હું એમ કહીશ કે આપણા મગજ જે છે આપણા મગજ એ મિલી સેકન્ડ્સમાં ટ્રાવેલ કરે છે વી આર ફાસ્ટર દેન બુલેટ ટ્રેન્સ વી આર ફાસ્ટર દેન જેટ્સ અને એને જ કંટ્રોલ કરવું એ સંત લોકો કરી ચૂક્યા છે આપણી પાંચ ઇન્દ્રિયો હોય છે એ પાંચ ઇન્દ્રિયોમાં સૌથી વધારે જો કંટ્રોલ કરવાની જરૂર છે તો એ મગજ છે આ કોઈ પણ ઉંમરની વ્યક્તિ છીએ હું તો આપ સર્વેથી ઘણો બધો નાનો છું પણ મારી સાથે આપની સાથે આપના બાજુવાળાની સાથે આપની વાઇફ સાથે આપના હસબન્ડ સાથે ઇફ યુ ટોક એન્ડ જસ્ટ ચેક એવરી ડે યુ ઓનલી ક્વેશ્ચન કયા ઝોનમાં મગજ છે ભાઈ એન્ડ ઇમિડિયેટલી દે વિલ રિયલાઇઝ કે આ મને શું કહી રહ્યા છે and they will control themselves
From Nalini Ben, we can try to be in the green zone. I could not read the comment. But સરસ છે કે લોકો કમેન્ટ મૂકી રહ્યા છે, મારા માટે પણ બહુ સરસ વાત છે. અત્યારે જેમ કે મારો આ ફોન ફરી ગયો એન્ડ આઈ હેડ અ ચોઇસ ટુ ગો ઇન ટુ ધી ઓરેન્જ ઝોન બટ આઈ કેન કંટ્રોલ માય સેલ્ફ. આવું થાય છે ઘણી વાર, ટેકનિકલ રીઝન્સ ને કારણે પણ પ્રોબ્લેમ થતા હોય તો પણ મારું મગજ કયા ઝોનમાં છે તો મારે સંભાળવાનું છે. ટિકિટ કોણે લીધી છે? આ જર્નીની ટિકિટ કોણે લીધી છે? મેં લીધી છે. મારું મગજ ક્યાં હોવું જોઈએ? જ્યાં હું એને ટ્રાવેલ કરાવવા માંગુ. ઘણી વાર બહારના સંજોગો આપણા મગજ ઉપર કંટ્રોલ કરતા હોય છે. માઇન્ડ ઝોન્સ આર વેરી ક્લોઝલી રિલેટેડ વિથ પર્સન્સ એટીટ્યુડ. પોઝિટિવ એટીટ્યુડ ઓલવેઝ કીપ્સ યુ સમ હાઉ. આઈ કુડ નોટ રીડ ઇન ફાસ્ટ બટ થેન્ક યુ ફોર ધી કમેન્ટ્સ સિનિયર્સ. હું એટલું માની શકું છું કે આપ સર્વે અત્યારે સારી રીતે એટેન્ડ કરી રહ્યા છો. Everyone's happiness is choice. Mukesh Bhai Kapadia, thank you so much. Sir, happiness શબ્દ બહુ મોટો છે. વારંવાર અનેક લેક્ચરર્સ કરી ચૂક્યા છે એટલે આજે હું નહીં કરું તો નહીં ચાલે. આઈ કેન ઓનલી સે ધેટ વોટ એવર ઇઝ ઇન યોર કંટ્રોલ ડુ ઇટ. શોલે આપણે બધાએ જોયું છે ને, શોલેમાં એ પૂછે છે કિતને આદમી થી ગણતરી બેસાડે કે આગળ જઈને મારે કરવાનું શું છે. સો આપણે મારી આપણી પોતાની જાતમાં પૂછી શકીએ ને કે કિતને આદમી થે કે જિનોને આપકે દિમાગ કો કંટ્રોલ કિયા હુઆ હૈ. એ શું પૂછે છે? ગબ્બર સિંઘ ઉપર પણ મેં ઘણું બધું કામ કર્યું છે. ગબ્બર સિંઘ ઉપર ક્યારેક બહુ હ્યુમરસ લેક્ચર્સ અમે લોકો કરતા હોઈએ છીએ. ગબ્બર સિંઘ ઇઝ અ બ્યુટિફુલ કેરેક્ટર. મુકેશભાઈ કાપડિયા ઇઝ રિપ્લાઇંગ, દો આદમી થે. સર, એક હી આદમી હૈ, ઠાકુર. બીકોઝ ઠાકુર ઇઝ અપોઇન્ટેડ ધોઝ ટુ પીપલ કે જેના માટે ગબ્બર સિંઘ ને પૂછવું પડે છે કે ભાઈ કેટલા માણસો હતા. અન્ડરસ્ટેન્ડ, સિમિલર ઇઝ અ લાઈફ. વી હેવ ટુ આસ્ક એવરી ટાઈમ કિતને આદમી થે કે જિન્હોને આપકે દિમાગ કો કંટ્રોલ કિયા હુઆ હૈ. સો જવાબ યે હૈ, એક હી આદમી ઓર વો મેં. એમ આઈ રાઈટ સર? મુજે કોઈ હરા સકતા હૈ તો વો મેં હું, મુજે કોઈ જીતા સકતા હૈ તો વો મેં હું, હે ના? અત્ર તત્ર સર્વત્ર કોણ? તો હું. અને હું એટલે કોણ? મારું મગજ. સો આ એટલી સરસ વાત તમને લાગી હોય તો હવેથી એક સવાલ રોજ જ્યારે જ્યારે તમારી સામે બનાવો બનતા હોય, જ્યારે જ્યારે કોઈ ઇન્સિડેન્ટ બને, જ્યારે જ્યારે તમે કોઈ વ્યક્તિ સાથે વાત કરતા હો, જ્યારે જ્યારે તમે તમારા તમારા સંતાનો સાથે વાત કરતા હો, જ્યારે જ્યારે તમે તમારા સ્પાઉસ સાથે વાત કરતા હો, એમ્પ્લોઈઝ સાથે વાત કરતા હો, શોપકીપર સાથે વાત કરતા હો, ટ્રાવેલર્સ કો ટ્રાવેલર્સ સાથે વાત કરતા હો, just think that you have to be in a green zone. Once you will decide to be in green zone, no one can make your zone orange or red. No one. And I promise to you, jyan sudhi tame green zone ma asho tyan sudhi orange zone ni koi taklifo tamara sudhi nahi. ઓરેન્જ ઝોનની તકલીફો કેવી છે તમને ખબર હશે. કોરોનાના સમયમાં જ્યારે ઓરેન્જ ઝોન ડિફાઇન કરવામાં આવ્યો હતો ત્યારે એવું હતું કે ત્યાં અમુક સમય પછી બહાર ન જઈ શકે માણસ, અમુક ઘરોમાં જઈ ન શકાય. સો વિચારો કે એ ઘર એટલે શું? આપણું મગજ. એમાં હું એન્ટ્રી ન લઈ શકું, એમાં કોઈ વિચાર ના આવે, સારો વિચાર આવી જ ન શકે. સો દેટ વોઝ એન ઓરેન્જ ઝોન. સાહેબ, ગ્રીન ઝોનમાં તો એનો કચરો પણ બહાર નતો લઈ જઈ શકાત. જે લોકો રેડ ઝોનમાં હતા, આઈ એમ સોરી રેડ ઝોન, જે લોકો રેડ ઝોનમાં હોય એ લોકોને સૌથી પહેલા તો રોગ થયો, કરેક્ટ? રેડ ઝોન ક્યારે સર્જાય? એમાં રહેનારા દરેક લોકો
कोरोना थी इन्फेक्टेड होय तो रेड जोन इज अ कम्प्लीट नेगेटिव जोन आ नवं डेफिनेशन छे आपणे नेगेटिविटी पॉजिटिविटी पॉजिटिविटी नेगेटिविटी तो घणी बधी करी लीधी પણ હવે એની વચ્ચેનો એક ઝોન છે ઓરેન્જ ઝોન કે જેમાં આપણે રોજ જીવીએ છીએ આપણે ઘણીવાર એમ કહેતા હોય કે આઈ એમ 100% પોઝિટિવ જાહેરાત કરતા હોઈએ છીએ આઈ એમ 100% પોઝિટિવ બટ ફ્રેન્ડ્સ સર સિનિયર્સ એવરીવન હુ ઇઝ લિસનિંગ હિયર વી આર નોટ ઇન અ પોઝિટિવ ગ્રીન ઝોન વી આર ઓલવેઝ ઇન અ ઓરેન્જ ઝોન અને એનું કારણ શું છે બીકોઝ વી ટ્રાવેલ યુ નો રેડ ઝોન ટુ ગ્રીન ઝોન વાયા ઓરેન્જ ઝોન સો એ જે વાયા છે ને એ ત્યાં સુધી ચાલવાનું છે કે જ્યાં સુધી આપણી જર્ની ચાલવાની છે વન્સ વી ડાય ધ ગ્રીન ઝોન ઓવર્સ ધ ઓરેન્જ ઝોન ઓવર્સ ધ રેડ ઝોન ઓવર્સ ત્યાર પછી જે ઝોન શરૂ થાય છે ને આપણી પાછળ રહી ગયેલા હોવાનો છે Correct? They have to decide. Now where to go? Management ની theory એવું કહે છે કે ઘણી બધી કંપનીઓ આગળ વધી છે ઘણા બધા businesses successful થયા છે ઘણા બધા લોકો બહુ શૂન્યમાંથી સર્જન કરી શક્યા છે તો એનું કારણ એટલું જ છે They have controlled their mind. Nothing else. Right? ઘણી બધી mind games આપણે રમતા હોઈએ છીએ માઇન્ડ ગેમ શું છે ઇટ ઇઝ અ પ્લેઇંગ ઇટ્સ એકચ્યુઅલી પ્લેઇંગ વિથ યોર માઇન્ડ આપણે ગીત સાંભળીએ હમણાં જ આપણો બરોડાથી જે કાર્યક્રમ જે કલાકારો રજૂ થવાના છે એમને મેં પણ સાંભળ્યા છે સારા કલાકારો છે અને હિન્દી આઈ થિંક હિન્દી અને ગુજરાતી ફિલ્મોનો કાર્યક્રમ ગીતોનો કાર્યક્રમ આપણે માણશું રાઈટ હવે એ કાર્યક્રમ વખતે હું ગેરંટી આપું છું કે તમે બધા જ ગ્રીન ઝોનમાં હશો એવરીવન પણ જો ક્યાંક એ કલાકારે ક્યાંક મિસ્ટેક કરી સૂર નથી લાગતો ભાઈ આ જરા મજા ના આ તાલમાં બરોબર નથી કરેક્ટ હવે કયા ઝોનમાં હશો ક્રિટિસિઝમ Criticism brings us in orange zone again. And hateism, nafrat, ye apne kya le jaye chhe? Red zone ma. So, ghana badha sangeetkaro, ghana badha gayako ne apne sambhadhiye chhe. Aap to dar guruvare aa karyakramo karo chho. Hats off to all of you. Par e darek karyakram ne એ લોકોની દિશામાંથી એ લોકોની તરફથી સમજવાની કોશિશ કરો તો હું એવું માનું છું કે આપણે ઘણા બધા સમય ઓરેન્જ ઝોનમાંથી ગ્રીન ઝોનમાં રહી અને કાર્યક્રમને માણી શકશું આજે પણ આપ સર્વે એ કાર્યક્રમ માણવાના છો કેટલી તાળીઓ પડે છે ને એના આધારે નક્કી થશે કે ઓરેન્જ ઝોનમાં છો ગ્રીન ઝોનમાં છો કે રેડ ઝોનમાં છો ઘરે બેઠા બેઠા કેટલી સીટીઓ પડે છે ને એના આધારે નક્કી થશે કે આર્ટિસ્ટે તમારા મગજ ઉપર કેટલો કંટ્રોલ કર્યો છે યુ નો એવું કહેવાય છે કે એજ ઇઝ જસ્ટ ધ નંબર તો કેટલી સીટી આપણે મારીએ છીએ એનાથી ખબર પડશે કે બોસ આજ કા મસાલા કેસા રહા આજ કે કલાકાર કેસે રહે આજના સ્પીકર કેવા રહ્યા અમદાવાદમાં એક બહુ સરસ વાક્ય છે લોડ વધારે આપે છે કદાચ કોઈ સાંભળ્યું હોય આનો અર્થ ખબર હોય લોડ એટલે વાર્તા બહુ કરે છે ચર્ચાઓ સંસ્કાર અને આસ્થા ટીવી બહુ ચલાવે છે માણસ આવું પણ હોય પણ અમારું આ કામ છે એક ટ્રેનર તરીકે અમે તમને માત્ર અરીસો દેખાડીએ છીએ દર વખતે કહેતો હોઉં છું A trainers cannot create miracles. They can only show you mirrors. કોઈ માણસ મૌલિક નથી એ વાત ઉપર ફરીથી આવું છું
અમે ભારતીય વિદ્યાભવન જેવી સંસ્થા સાથે જોડાયેલા છીએ, બહુ જ રિસ્પેક્ટેડ ઓર્ગેનાઇઝેશન એક્રોસ ધ વર્લ્ડ. આજે ક્યાંય પણ તમે જાઓ તો ભારતીય વિદ્યા, અમારે પણ ઘણું બધું સ્ટ્રગલ હોય છે, પણ તેમ છતાંય ઇન ભારતીય વિદ્યાભવન વી કેન નોટ શાઉટ ઓન ધ પીપલ. અમારે અમારા મગજને કંટ્રોલ કરવો પડે છે અને અમારે સતત ગ્રીન ઝોનમાં રહેવું પડે છે. I have an employee strength of 6 people under me, but associations ghana bada hai. I'm associated with Lions Club, I'm associated with Gujarat Technological University, I'm associated with Gujarat Tourism, Government of Gujarat. Aa bada sathe maru association hoy chhe. Tya hu anek loko ne madu chhu. Darek jana mara mind ne control karvani koshish pan kare chhe. Darek jan mara mind ne control karvani koshish kare chhe. But still, we'll have to cooperate, right? I have to keep my mind in green zone always. Ane toj, hun koik ni saathe atla prem thi baat kare. Ane toj, atla prem thi. Atyare, mane 105 loko saambhale. Jo maroj magaj, રેડ ઝોનમાં રહેશે તો ક્યારે પણ આટલા બધા લોકો મને સાંભળશે? ધે વિલ ક્વિટ. અહીંયા મારો એક મેસેજ, ટુ બી ઇન યુનિટી, એક બનીને રહેવા માટે પણ ગ્રીન ઝોનમાં રહેવું જરૂરી છે. કરેક્ટ મી ઇફ આઈ એમ રોંગ. જે વ્યક્તિ ગ્રુપમાં હોય અને એ ઓરેન્જ ઝોનમાં જતો હોય અને ત્યાર પછી એ રેડ ઝોનમાં પહોંચે, એટલે એનો વિનાશ, એની ટ્રબલ્સ, એના ઇન્ટરનલ ઇશ્યુઝ, એ બધું જ બહાર આવે છે. એને ગ્રુપ બોયકોટ કરે છે. સો યુ એઝ સિનિયર સિટીઝન્સ ઓફ USA, આપ આ વાતને બહુ સારી રીતે જાણો છો. આપે તો ત્યાં જઈને નવી સૃષ્ટિ વસાવી છે ભારતમાંથી. ત્યાં જઈને આપે એક યુનિટી ઊભી કરી છે. એટલે આપ સર્વને હું ખરેખર ખૂબ એપ્રિશિએટ કરું છું કે તમે જે રીતે માઇન્ડ, તમે પ્રદેશ શિફ્ટ કર્યો છે, એટલું જ તમે માઇન્ડ સાથે સ્ટ્રગલ પણ કરી હશે. And I salute that struggle. અને એ તમારા માઇન્ડસેટની જે જર્ની છે, એ જર્નીને પણ હું સેલ્યુટ કરું છું. કારણ કે તમે હંમેશા બને ત્યાં સુધી ઓરેન્જમાંથી ગ્રીન ઝોન તરફ જ ટ્રાવેલ કરી છે. અને તો જ એ શક્ય છે કે આજે તમે શાંતિથી દિવસના ભાગમાં પોતપોતાની ઘરે બેસીને વિધાઉટ એની ડિસ્ટર્બન્સ કોઈક લેક્ચર સાંભળી રહ્યા છો અને લેક્ચરમાં હોકારો વળી રહ્યા છે. હોકારો શબ્દ ખબર છે ને? હે, ડાયરા હોય ને, ડાયરા, એમાં હોકારો જરૂરી છે. ત્યાં સુધી ડાયરા વાળાને મજા ના આવે. એને એમ જ થાય કે કોઈ સાંભળી નહીં, તો આવું વર્ચ્યુઅલ જેવું દેખાય એને. એ સામે 1000 ઓડિયન્સ મૂકી દો, પણ જો એ ભાઈ ભાઈ એ જ્યાં સુધી એ રાહ ના પડે, એ થવા દો, એ હોય હોય એમ જ્યાં સુધી ના થાય, ત્યાં સુધી ડાયરાના કલાકારને સ્ટેજ ઉપરથી મજા જ ના આવે. ધેટ ફોર શ્યોર. એને એમ જ થાય કે હું તો દિવાલો સામે વાત કરી રહ્યો છું, હે ને? ડાયરાનો કલાકાર પોતાના મગજને ત્યારે જ ગ્રીન ઝોનમાં રાખી શકે જો એની સામે વાળા બધા જ ગ્રીન ઝોનમાં હોય. અમે આપની સાથે જે કાંઈ બનાવો ડિસ્કસ કર્યા, એના સિવાય આ કાર્યક્રમમાં ઘણા બધા એવા અમે લોકોએ લિસ્ટ ડાઉન કર્યું છે, પણ જે આ 1.5 કલાકનો સમય છે કે 1.25 કલાકનો જે સમય છે, એ 1.25 કલાકના સમયમાં એ બધા જ બનાવોને ડિસ્ક્રાઇબ કરવા શક્ય નથી. સવારના મિલ્કમેન જે સપ્લાય કરે છે, દૂધ સપ્લાયરથી કરી, અને રાતના ભાગમાં જ્યારે તમે તમારી બેડરૂમની લાઇટ સ્વિચ ઓફ કરો છો, ત્યાં સુધી આ મગજ સતત મુસાફરી કરે છે, સતત મુસાફરી કરે છે.
and that is called as different zones. એ define પોતે જ કરે છે, આપણે નથી કરવાના, આપણું મગજ પોતે જ એ ડિફાઈન કરતું જ રહે છે, કરતું જ રહે છે, કરતું જ રહે. યુ ઓલવેઝ ટ્રાવેલ, યુ આર ઓલવેઝ અ ટ્રાવેલર. બટ એ ટ્રાવેલ ક્યાં કરવાનું છે એ તો આપણે નક્કી કરવાનું છે ને. દેટ ઇઝ વોટ ધ લાઈફ, એને તો જિંદગી કહેવાય, રાઈટ. હવે મારે આમ ખાસ મેજર કઈ કહેવા જેવું નથી, કારણ કે આમ તો આ કાર્યક્રમ આખો 3 દિવસનો કાર્યક્રમ છે. મગજની મુસાફરી 3 દિવસનો કાર્યક્રમ છે, જેની અંદર અમે જ્યારે ફિઝિકલ પ્રોગ્રામ કરીએ છીએ ત્યારે તો અમે રિસર્ચ ગેમ્સ અને ઇન્ટરેક્શનની મદદથી લોકોને એ અલગ અલગ ઝોનમાં મૂકીએ છીએ અને એમને રિયલાઇઝ કરાવીએ છીએ કે તમે અત્યારે કયા ઝોનમાં છો. નાઉ વોટ વિલ યુ ડૂ? તો ક્યારેક રૂબરૂમાં ક્યાંય પણ તમે લોકો ત્યાં આટલા બધા ગ્રુપમાં છો, એની વન કેન લીડ એન્ડ ડિઝાઇન ધીસ પ્રોગ્રામ ઇન ફિઝિકલ. આ વર્ચ્યુઅલ છે ને એ યુ નો હૈયાથી હૈયું દડાય ને ત્યારે મજા આવે. હૈયાથી હૈયું દડાય ત્યારે જે મજા આવે ને એ આ મોબાઈલમાં મજા નથી આવતી, કે આ આઈપેડમાં નથી આવતી, કે લેપટોપમાં કે કમ્પ્યુટરમાં નથી આવતી. જે હોય તે, પણ એક વસ્તુ બહુ જ સારી થઈ. હવે આપણે કોરોનાને પણ અલગ ઝોનથી જોવાની કોશિશ કરી, તો કોરોનાએ એક બહુ જ સારી વાત કરી છે, એણે બાઉન્ડ્રીલેસ લોકોને જોડાયા છે. અઢળક કાર્યક્રમો વર્ચ્યુઅલ થવા માંડ્યા છે, અઢળક લોકો એકબીજાને ઓળખતા થયા છે. એણે એવી સિચ્યુએશન ક્રિએટ કરી દીધી કે તમારે તમારા ઘરને ઓળખવાનું ચાલુ કરવું જોઈએ, રાઈટ. લોકડાઉન વખતે એક જોક વારંવાર ક્રેક થતો હતો કે ઓહો, મારા ઘરના ડ્રોઈંગ રૂમમાં 360 ટાઇલ્સ લાગેલી છે. આઈ વોઝ નોટ અવેર, બટ લોકડાઉને મને ઘરે મૂક્યો અને આઈ કુડ કાઉન્ટ. મારો દીકરો કેટલું ગુજરાતી જાણે છે, કે મારો દીકરો કેટલું ઇંગ્લિશ જાણે છે, એની ખબર મને ક્યારે પડી? લોકડાઉન. કારણ કે મેં એની સાથે 24 કલાક ઇન્ટરેક્શન કર્યું. સો કોરોના હેઝ ઓલ્સો સમ પોઝિટિવ પોઈન્ટ્સ. ધ ફેમિલી કેમ ટુગેધર. અલગ અલગ રહેતું ફેમિલી કોરોના દરમિયાન ભેગું થયું, બધા એક સાથે રહ્યા. થોડા ઘણા ઝઘડા થયા હશે કોઈકના ફેમિલીમાં, થાય, પણ એમને એ લોકોએ કંટ્રોલ કર્યો. સો એવરી નેગેટિવ પાથ હેઝ અ પોઝિટિવ પાથ. વી ઓલ બીકમ વેરી કોન્શિયસ અબાઉટ અવર હેલ્થ, વી ઓલ બીકમ વેરી કોન્શિયસ અબાઉટ ધી હાઈજીન. આપણે બધા બહુ જ એકદમ કોન્શિયસ થઈ ગયા. તો આ અસર કોને ક્રિએટ કરી? કોરોના. તો આ જે ઝોન છે એ પણ કોરોનાએ આપ્યા. આપણે ખબર પાડી કે જીવનમાં હેલ્થનું કેટલું ઇમ્પોર્ટન્સ છે. પહેલા જે નેગ્લિજન્સ હતું એ નેગ્લિજન્સને દૂર કરવામાં કોરોનાએ બહુ મોટો ફાળો આપ્યો છે. આઈ મસ્ટ નોટ થેન્ક કોરોના, must not thank corona, but at least I say કે એમાં 5% સારું પણ થયું છે. અને આ જે મગજની મુસાફરી છે એ એવો કન્સેપ્ટ છે કે જનરલી એ 1-on-1 થાય છે. એમાં મારી સાથે કોઈ સેલિબ્રિટીઝ હોય છે અને એ સેલિબ્રિટીઝની સાથે હું વાત કરતો હોઉં છું. જેમ અત્યારે મારી સાથે 105 સેલિબ્રિટીઝ, હું એમની સાથે વાત કરી રહ્યો છું. ભલે એ રૂબરૂ નથી, ઇન્ટરેક્ટિવ નથી, પણ આને ઇન્ટરેક્ટિવ ક્યારેક બનાવી શકાશે એવી આશાઓ છે. અને આઈ થિંક
I should request Mukund sir. Okay, Mukund sir, aap unmute karo. આપે શરૂઆતમાં કહ્યું કે ઉંમરમાં તમે ઘણા નાના છો, પરંતુ કેવું પડે કે જે આ લેક્ચર આપ્યું એ પછી તો તમારા વિચારો, તમારા સમજ શક્તિ, તમારે સમજાવવાની શક્તિ ઘણી ઉમદા છે અને ઘણી ઉચ્ચ લેવલ ઉપર છે, એ તો કેવું જ પડે. શરૂઆતમાં જયારે વિષય જાણ્યો કે મગજની મુસાફરી, ત્યારે ઘણાને મગજમાં થાય કે આ સબ્જેક્ટ શું છે, પરંતુ બતાવ્યું છે આપણે કે આખું જે આ ડિપેન્ડ છે આપણી બિહેવિયર એ આપણું માઇન્ડસેટ ઉપર જ છે, અને નેવર ટુ બી જજમેન્ટલ, કારણ કે સામેની વ્યક્તિના પરિસ્થિતિ કેવી છે એ આપણે વિચાર કર્યા વગર આપણે કોઈની વિશે જજમેન્ટ આપીએ ઇટ્સ ઓલવેઝ રોંગ. એટલે હંમેશા સિચ્યુએશનને સમજવું જોઈએ અને પછી જ આપણે આપણા વિચારોનું પ્રદાન કરવું જોઈએ. અને નોબડી વન ઇઝ યુનિક બીકોઝ ઈચ પર્સન ઇઝ અ પ્રોડક્ટ ઓફ ધ એન્વાયરમેન્ટ. કે કયા એન્વાયરમેન્ટમાં ગરીબ કુટુંબમાંથી મોટો થયેલો છે, પૈસાદારના કુટુંબમાંથી મોટો થયેલો છે, એ આખું આખું માનસ એનો એ પરિસ્થિતિને આધીન હોય છે. એટલે કે નોબડી ઇઝ યુનિક ઇન ધ વર્લ્ડ. Is definitely a product of the environment. અને જે I, ego છે, that is the worst thing in the world. અને that brings the fall down of so many people. So it is always better કે તમે જે કહ્યું કે ભાઈ થર્ડ પર્સનમાં પેલા કવિરાજ વાત કરતા હતા, એ સાચી વાત છે કે હું એવો શબ્દ છે કોઈ છે જ નહીં, કારણ કે મને કોઈ બનાવ્યો છે એટલા માટે હું તો કોઈ ત્રીજી વ્યક્તિ જ છું. વેરી ગુડ, ઘણો સરસ સબ્જેક્ટ હતો અને એના માટે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સાથોસાથ સુધીરભાઈ વૈષ્ણવે જે રેકમેન્ડ કર્યું છે, વી આર ઇક્વલી થેન્કફુલ ટુ હિમ ઓલસો. સો થેન્ક યુ વેરી મચ. હવે અમારામાંથી કોઈને જો કોઈ પ્રશ્ન હોય તો જરા બે ચાર બે પાંચ મિનિટમાં આપણે હેન્ડલ કરીએ. પ્રશ્ન હોય તો જરા પ્લીઝ રેઝ યોર હેન્ડ. જો કોઈને પ્રશ્ન હોય તો બધા ગ્રીન ઝોન માં છે એમ સમજી લેવાનું છે. યા એવું જ છે, બધા ગ્રીન ઝોન માં જ છે. બસ આ હાસ્ય બની રહેવું જોઈએ, બસ ધેટ ઇઝ મચ મોર ઇમ્પોર્ટન્ટ. જીગરભાઈ વેરી પ્રેક્ટિકલ બહુ પૂછી રહ્યું છે. ઓકે, વી ઓલ આર ઇન ગ્રીન ઝોન આઈ થિંક. But still, જો કોઈ પ્રશ્ન હોય તો પ્લીઝ આપણે કઈ ટોપિક પણ ડિસ્કસ કરી શકીએ. વી ડુ હેવ સમ ટાઈમ. યે વી અ કપલ ઓફ મિનિટ્સ જો કોઈ ન હોય તો. યસ યસ, વી કેન ડિસ્કસ એનીથિંગ. લાગે છે કે બધા ગ્રીન ઝોનમાં 100% છે. સર હવે આમાં એવું છે કે યા તો બધાને બધું જ સમજાઈ ગયું છે અને યા તો બધાને કઈ જ ખબર નથી પડી. આ બે માંથી કોઈ એક જ તારણ હોઈ શકે જો પ્રશ્ન ના આવે તો. જો બધું સમજાઈ ગયું હોય તો આઈ એમ થેન્કફુલ. આમ તો બહુ લાંબો ટોપિક છે જેને મારે સ્ક્વીઝ કરવો પડ્યો છે. આ આખી સ્ક્રિપ્ટ જ ટોટલ મળીને જો હું લખવા બેસું વર્ડ ટુ વર્ડ એન્ડ સેન્ટેન્સ ટુ સેન્ટેન્સ, દેટ ગોઝ ટુ સમ 300 પેજીસ. એટલે મારે એને 1.5 કલાકમાં જેટલું મારાથી આ ઓડિયન્સને લગતું કહી શકાયું એ પ્રયત્ન કર્યો છે. બટ ખરેખર કોઈ પ્રશ્ન હોય તો બહુ જ મજા આવશે. એનીવન કેન આસ્ક. રેખાબેન દેસાઈને છે પ્રશ્ન. પ્લીઝ સર, પ્લીઝ મેમ, રેખાબેન પ્લીઝ અનમ્યુટ કર. હા બોલો. તમે યુટ્યુબમાં તમારું આ કશું મૂકેલું છે? સોરી મેમ, અત્યારે તો આ યુટ્યુબમાં નથી. ઈશ્વર કરશે તો આનો એક સરસ ટોક શો અમે ડિઝાઇન કરી રહ્યા છીએ કે જેના મલ્ટીપલ એપિસોડ્સ હોય, કારણ કે આમાં વ્યક્તિએ વ્યક્તિએ અલગ અલગ અનુભવ છે. એટલે જેટલા વધારે વ્યક્તિઓ સાથે ઇન્ટરેક્ટ કરી શકું એવી મારી ધારણા છે. આઈ એમ ટ્રાઇંગ ટુ ડુ ધેટ. સો આઈ ડોન્ટ નો, મે બી આ જે ઇન્ટરેક્શન આપણા વચ્ચે થયું છે એ જો આપને સંસ્થા તરફથી યુટ્યુબ પર મુકાવવાનું હોય તો પ્લીઝ ડુ લેટ મી નો. કારણ કે અમારા લેક્ચરો મોસ્ટલી રેકોર્ડ થાય છે અને પછી યુટ્યુબમાં મૂકવામાં આવે છે.
મોસ્ટ ઓફ ધ ટાઈમ અને આજનો બી પ્રસંગ ડેફિનેટલી વી વિલ ટ્રાય ટુ પુટ ઇટ ઓન ધ યુટ્યુબ. સો નાઇસ ઓફ યુ સર. થેન્ક યુ વેરી મચ. સો થેન્ક યુ વેરી મચ કે તમારે ત્યાં અત્યારે રાતના મોડું બી થઈ ગયું હશે. અમારે તો હજી તો અડધો દિવસ જ થયો છે, એટલે અગેન થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ. હવે તમારે બધાએ માણવાનું છે, સંગીત માણવાનું છે, અને સંગીત જેવો સરસ સબ્જેક્ટ કોઈ છે જ નહીં. રાઈટ રાઈટ રાઈટ. તો આઈ રિયલી થેન્કફુલ ટુ ઈચ વન ઓફ યુ. સુધીરભાઈ આપનો પણ ખૂબ ખૂબ આભાર. મુકુંદભાઈ આપે ખરેખર પેરેન્ટલ ટ્રીટમેન્ટ અને જેને કારણે સતત કોઓર્ડિનેશન મારી સાથે કર્યું છે, હેડ્સ ઓફ ટુ યુ. થેન્ક યુ વેરી મચ. ડુ કીપ ઇન ટચ. બાય બાય. બાય બાય. થેન્ક યુ વેરી મચ. હવે પછીનો આપણો